જામનગરના ગુરુદ્વારામાં આજે ગુરુ ગોવિંદસિંઘજીની 359મી જન્મ જયંતીની ઉજવણી કરાઈ. ગુરુદ્વારાથી ગુરુ ગોવિંદસિંઘજી હોસ્પિટલ સુધીની શોભાયાત્રા યોજાઈ. ગુરુ ગોવિંદસિંઘજી હોસ્પિટલમાં ગુરુ ગોવિંદસિંઘજીની છબીને ફૂલહાર કરાયા. જામનગર તારીખ 6. જામનગરના ગુરુદ્વારા ગુરુસિંહ સભામાં આજે સોમવારે ગુરુ ગોવિંદસિંઘજીની 359મી જન્મ જયંતીની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી અને શોભાયાત્રા, સહેજ પાઠ, લંગર પ્રસાદ સહિતના ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સૌ પ્રથમ સવારે 7:45 વાગ્યે ગુરુદ્વારથી શોભાયાત્રા નીકળી હતી. તેમાં બહોળી સંખ્યામાં શીખ સંપ્રદાયના ભાઈઓ બહેનો જોડાયા હતા અને ગુરુ ગોવિંદસિંઘજી હોસ્પિટલમાં પહોંચી ગુરુ ગોવિંદસિંઘજીની છબીને ફૂલહાર કરાયા હતા. જ્યાં ગુરુ ગોવિંદસિંઘજી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર દીપક તિવારી, ડોક્ટર અજય તન્ના, સર્જરી વિભાગના ડોક્ટર હેમાંગ વસાવડા તથા ગુરુ ગોવિંદસિંઘજી હોસ્પિટલના સ્ટાફ અને નિવૃત્ત આર્મીમેન તેમજ ગુરુદ્વારાની સંગતની હાજરીમાં ગુરુ ગોવિંદસિંઘજી હોસ્પિટલમાં પ્રાર્થના કરવામાં આવી હતી. તેમજ ગુરુ ગોવિંદસિંઘજી હોસ્પિટલના દર્દીઓ જલ્દી સાજા થાય તે માટેની પણ પ્રાર્થના કરાઈ હતી. ત્યારબાદ ગુરુદ્વારામાં સહેજપાઠની સમાપ્તિ કરવામાં આવી હતી. આ પ્રસંગે તખત શ્રી પટના સાહેબના ભાઈ અરવિંદરસિંહ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓ દ્વારા શબ્દ કીર્તનનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે બહોળી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ ગુરુદ્વારામાં ઉપસ્થિત રહી માથું ટેકવીને શબ્દ કીર્તનનો લાભ લીધો હતો. ત્યારબાદ બપોરે ગુરુ કા લંગરનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પણ બહોળી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ ઉપસ્થિત રહી પ્રસાદ લીધો હતો. आज गुरु गोविंद सिंह जी की जन्म जयंती को मुख्य रखते हुए आज सुबह से ही गुरुद्वारे साहब में सबसे पहले सुबह 8 बजे से लेके नगर कीर्तन के रूप में समूह संगत एकत्र होकर गुरु गोविंद सिंह हॉस्पिटल गए। वहाँ पे गुरु साहब की छवि को माल्यार्पण करने के बाद सब गुरुद्वारे में आए। अभी गुरुद्वारे साहब में जो सहज पाठ साहब रखे थे 10:30 बजे उनकी संपूर्णता है और गुरु गोविंद सिंह जी की जन्मभूमि पटना साहब से आज हजूरी रागी भाई साहब अरविंदर सिंह जी और उनका जत्था यहाँ है जो कीर्तन करके आज जामनगर की सभी संगत को निहाल करने वाला है और उस उपरांत गुरु का अटूट लंगर वर्तेगा। शाम को भी इसी तरह कीर्तन दीवान है और उसके उपरांत गुरु का अटूट लंगर वर्तेगा।